સલમાં ધર્મરથનું સમાપન છે. હાજરી અપાય તો સાર. સમાજ શબ્દ ગમે ત્યારે સંભળાય એટલે ઓટોમેટિક સરેન્ડર થઈ જાય. સમાજ પહેલો, સમાજને છેતરીને, સમાજને બાજુ પર રાખીને ક્યારે રાજકારણ નથી કર્યું. મને રાધનપુર યાદ આવે છે, એ વખતે અપક્ષ ઉમેદવાર હતા. રાધનપુર નો કરંટ મને અત્યારે દેખાશે, જોરદાર આખા ગુજરાતમાં, તો રાધનપુર તો આખા ગુજરાતમાં. આપણા બે દીકરી પર એલિગેશન થાય, આક્ષેપ થાય, અસહ્ય અસહ્ય થાય. તો જયારે સમાજના આગેવાનો અશ્વિનભાઈ, આપણે વિજયસિંહભાઈ ભાવનગર ઉપયો ત્યારે કૃષ્ણ કુમારજી ફોટો હતો, મેં એમને નમસ્તે કર્યા, પ્રણામ કર્યા, અને એમાંથી મને સરદારની પ્રતિમા નર્મદા કિનારે બહુ ઊંચી ઘણી મોટી. મેં કહ્યું કે સરદાર સરદાર કેમ કહેવાયા? મહારાજ કૃષ્ણ કુમારસિંહજી રજવાડા હોય, જો રજવાડે ના કહેવાય તો સરદાર સાહેબ આટલા મોટા ના હોય, સરદાર સાહેબ લોકોની પુરુષ ના હોય, સરદાર ની આટલી મોટી પ્રતિમા ના હોત. સરદાર સાહેબ આ રજવાડા હોય, રાજ આપ્યા ત્યારે સરદાર સાહેબ કહેવાય. મારો કદાચ જિંદગીમાં પહેલો પત્ર, હજી બીજો કોઈ પત્ર મેં લખ્યો નથી. એના 5 વર્ષ થઈ ગયા, અને ગેરંટી જે હોય તો એ ગેરંટી નહોતી કે કઈ કરીશ એવું. એ ગેરંટી હવામાં, અને આગેવાનો આવ્યા, મેં એ દિવસ મને આપો, વાત કરવાનો સમય આપો, કોશિશ થાય કે જો પાર્ટી મારી જાય તો સારું. આમાં કહો રાત્રે 8-9 વાગે મેં પીએમઓ માં ફોન કર્યો, પ્રધાનમંત્રી નિવાસસ્થાન કે સાહેબ હોય તો થોડું કામ હતું. બીજા દિવસ સવારે વાત થઈ, પાટી બીજેપીના પ્રમુખ છે એમનો ફોન આવ્યો. મેં કીધું આ માથા ભારે સમાજ છે, એમને કઈ જોઈતું નથી, આટલો ફેરફાર કરો. એક ઉમેદવારની ટિકિટ તમારે બદલવાની છે, જેમના લીધે અમારી બહેનોને, ખાસ આખા ગુજરાતમાં બહેનોનો જે કરંટ છે, અત્યારે કેસી સારીઓ કરીને મોટાભાગની આપણે શક્તિ માતાઓ બધા આવ્યા, આપણને લાગે કે એને લાગ્યું છે, અને એના માટે અમે કહીએ છીએ કે આ ઉમેદવાર બદલો. નથી બદલતા તો ઉમેદવાર તો વાંક નથી, પાર્ટીનો વાંક છે. પાર્ટી વાળા ને પાર્ટી ના હાઈકમાન્ડ જેમણે વિનંતી કરી, મેં પોતે કીધું કે બધું તો સારું વાળે, હું તમારા ભલા માટે કહું છું, હા એ કરી લેવો. આ આખા સમાજ ને ટોણો છે, એને કરતા હોય એમ કર્યા કરો, અમે તમારી વાત માનવાના નથી. અને આમાં બીજેપી કોંગ્રેસ નથી, કોઈ જાત પટેલ ક્ષત્રિય નથી. સમાજના આગેવાનોને આટલી મોટી તાકાત રાજકોટમાં, કોઈ કાકડી ચારો ન થાય
કોઈ અશિષ્ટ નહીં. અને આજે પણ બે દિવસ તમે વડાપ્રધાન ને મર્યાદા રાખવાની છે. આપણે તો રાખી એમને નહીં રાખી. ક્ષત્રિય સમાજ ની સાડા મારી બીજેપી ને નથી. થોડું હોત તો ક્યાંક કોક નસીબે કીધું એમ ક્ષત્રિય શબ્દ બોલ જ હોય છે. એવા ઠેકાને આ બે મહાનુભાવ મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી એમનો વિચાર કરવો જોઈએ, એમની એમનો અભ્યાસ કરવો જોઈએ. આજના રજવાડા ક્યાં કોક ઠેકાને પગચંપી કરતા હોય, આ સાષ્ટાંગ ગણવત કરતા હોય તો એમના સ્વાર્થ માટે કરતા હોય. એ લોકો હિઝ હાઈનેસ કે અમને લાયક નથી, એમને લાયક નથી. મહેરબાની કરીને આવા લોકો ને નમન ન કરે, ક્ષમા કરી અના કહેવાય, નિગ્લેક્ટ કરા, ગેટ લોસ. એવા પાયરા છો તમે, શું શું પાવાનું તમારે? આમાંથી ભગવાન બચાવે. આ મહારાણા પ્રતાપ એમના ટેકેદારો પણ બહુ સામાન્ય, છત્રપતિ શિવાજી ટેકેદારો બહુ સામાન્ય, સામાન્ય બહુ સામાન્ય. આ બંનેની પ્રતિમા મહારાણા પ્રતાપનો રોડ આપણે ગાંધીનગર થી રાજસ્થાન જવાનો જે રસ્તો છે ગાંધીનગરમાં, કોઈ પણ આવ્યા હોય તો જીરો સર્કલ ત્યાં મહારાણા પ્રતાપ માર્ગ લખેલો. મહારાણા પ્રતાપ માર્ગ એ મુખ્યમંત્રી ગવર્નરના બંગલા આગળ થઈને રાજસ્થાન સર્કિટ હાઉસ ના સર્કલ આગળ મહારાણા પ્રતાપ ની પ્રતિમા એ કદાચ અત્યારે શાહીબાગ માં મૂકેલી છે અંડર બ્રિજ આગળ, એ ત્યાં મૂકવાની હતી, એ નહીં મુકાય. અને છત્રપતિ શિવાજી મહારાજ જેમણે અનેક વખત સુરત લૂંટ્યું, રૂપિયાની જરૂર પડે તો સુરત આવતા, લોકો હવેથી પૈસા. છત્રપતિ શિવાજી ની પ્રતિમા એ સુરતમાં આજે પણ ગલાડિયા સુરતીઓ નારાજ થાય, સારા ન થાય, એ પણ બહુ સરસ મજાની પ્રતિમા. એમના રસ્તે આપણે ચાલવાનું એક આ બંનેના સરદારો મુસલમાન હતા, આપણે મુસ્લિમ વિરોધી નથી. મહારાણા પ્રતાપ ના પણ મુસલમાન હતા, છત્રપતિ શિવાજી અફઝલ ખાન ને મળવા જવાના હતા ત્યારે શિવાજી ને વાઘનખ આપવા વાળો મુસલમાન હતો એમનો બોડીગાર્ડ. મહારાજ વાઘનખ રાખો, બાકી તમને મારી નાખશે. અને બહુ બહુ કેક વાળા મહારાણા પ્રતાપે પણ જો સાષ્ટાંગ દંડવત કર્યા હોત તો અકબરનો સામનો કરવાની જરૂર નહોતી, ડુંગરા ઉપર રહેવાની જરૂર નહોતી, ઘાસનો રોટલો ખાવાની જરૂર નહોતી, પથ્થરનો ઓછી કરવાની જરૂર નહોતી. પોતાના બાળકના હાથમાંથી બિલાડો ઘાસનો રોટલો છીનવી જાય અને મા બાપની હાથમાં આંસુ આવી જાય આની જરૂર નહોતી. મોટા ભાગે હિન્દુ રહે સમ્રાટ હા ના બધું બધું જે છે, પણ સપોર્ટ જે એમનો હતો નેક્સ્ટ એમના પછીનો માણસ એ મુસલમાન. અને એટલે આજે ક્ષત્રિયોને કોઈ એક સમાજ એનો વિરોધ ન હોઈ શકે. 18 સમાજ એમને ઘરે લગાડેલા છે, એમના માટે જીવન હુમ્યા છે બધાએ. હું ખાલી મુખ્યમંત્રી હતો તો મેં ઠાકોર સમાજ, કોરી સમાજ,
એમના માટે 1000 કરોડ રૂપિયા અલગ ફાળવીને અલગ બોર્ડ આપણા વિકાસ માટે અમને ભણાવો, એમના બાળકોને ભણાવો, એમને સારી નોકરી આપો, એમને લોન આપો, આ અપેક્ષા હોય. અને એને કીધું વિધવા બહેનોના પેન્શન હતો એ તો આજે ઉભો તો મહિને 15,000 આપું એમ. એટલે સાતમી તો આવશે, જવાબદારી બધી બધાએ નક્કી કર્યું કે શું કરવું એ. પણ જો આટલું મોટું અભિમાન, આટલો મોટો સમાજ, જે સમાજ ગુજરાતના બધા તાલુકાઓમાં છે સુધી, જે સમાજ ને ગરીબ સમાજ, આદિવાસી સમાજ બધા કોઈ સવા જેવો ન હોય, દરેકને લાગણી છે કે આવું તો ન કહેવાય. અમારી બે દીકરી હોય કે કોઈ પણ સમાજના બે દીકરી હોય, એના માટે આવું હલકું ન બોલાય, એની સહાનુભૂતિ છે આપણા માટે. અને સહાનુભૂતિ વ્યક્ત કરવા માટે ખુલ્લેઆમ જાહેરમાં સમાજને સમર્થન કરે છે, હવે તમારી સાથે છે. એ આવડો મોટો સમાજ એની પણ ન બોલી હોય તો સત્તાનો કેફ, સત્તાનો નશો, સત્તાની તુમાખી તમે કલ્પના કરો. એ સત્તામાં જેમ અર્જુનભાઈએ કીધું કે હરીશભાઈ ગોહિલ રાજકોટ મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા, આખી જિંદગી જનસંઘ માટે, આખી જિંદગી ઘરમાં આખું ખતમ, પરિવારને બે છેડા ભેગા કેમ થાય મહિલાના, એનો પ્રશ્ન હોય વાગી. આમાં તો કેટલા અમે અમે ઉભું કરીને રેડીમેડ આપણા હાથમાં ના આપ્યા હોય ત્યાં દિલ્હી ના જાય. અને સત્તા કોઈ વ્યક્તિ માટે ન હોય, સત્તા તો સામાન્ય માણસો માટે જેને જરૂર હોય, અદાણી અંબાણી માટે ન હોય. કરોડો રૂપિયા ખર્ચીને વિદેશમાંથી લગ્ન નાશ કરવા વાળી બહેનો ન બોલાવાય, આવા રૂપિયા ન વપરાય. આજે પણ તમે આ ગુજરાત જે દશરથભાઈ બહુ એવી નવું કરો એની શરૂઆત બહુ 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 કાચું કામ હોય. જીવનમાં એ જલ્દી લપસી પડે, બાથરૂમમાં માણસ જલ્દી લપસી પડે એમ જાહેર જીવનમાં 17 બધું આવે છે, જલ્દી લપસી પડે. એટલે ખોટા માણસો ક્યારેક આવી જાય, ખોટા આગેવાન બહુ મોટું અહિત થાય છે. અને દરેકનો સમય હોય, સમય એ હોય મથા આવવાનો, અમારો વારો આવ્યો. એ પછી તમને પસ્તાવો થાય તો તમારા 25 વર્ષ ગયા, તમારો જુવાનીનો સ્પિરિટ એ ગયો, એ સમય વયો ગયો, પછી પસ્તાવો થાય તો બહુ તકલીફ પડે છે. એ બહુ વિચાર કરવો પડે કે આવતીકાલે જે કરવાનું હોય કેવું કરાય, શું કરાય, કોના માટે. સમાજ જેને આખી જિંદગી લગભગ 250-300 જેટલા રજવાડા સૌરાષ્ટ્ર ગુજરાતમાં, રોયલ ફેમિલી જેને આપણે કહીએ, એની હાલત આજે જોયા પછી આપણને એમ લાગે કે આ સમાજનું શું થવાનું. શિક્ષણમાં ઠેકાણું નહીં, ઉદ્યોગો નહીં, IAS IPS એટલા મોટા અધિકારીઓ નહીં. અધિકારીઓ હોય તો સરગ્રસ્ત થવું પડે, સાહેબને હાજરી આપી દેવું પડે. એવા ઠેકાણે આ કુદરતી રામ વૃક્ષા કેવો કે છે તમે કહેવાય, પણ આ સમાજને ભેગા કરવાના, જે ભેગા થાય ને એના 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 DNA માં નથી. આપણે લાગેલા આ શું થવાનું, હું સાક્ષી છું, હું રાધનપુર નો સાક્ષી છું. એના પછી જયારે સત્તાની વહેંચણી હોય ત્યારે પણ સાક્ષી છું. માણસ ઘણી વખત પસ્તાય પડે,
અને એવા પ્રકારે પસ્તાવો થાય પણ બહુ મળું છું. એટલે એક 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 જાતનો અડરકરણ ભયંકર અત્યારે એ એક કારણ પછાત છે જે સાધીને તમારું કારણ પૂરું થાય. જે કાળમાં પરિણામ આવે, ન્યાય પરિણામ આવે, એના માટે એની ચોટી એક કરવાનું, લોકોને કગળીને મત આ બાજુ ના, પણ આ બાજુ આપો, આવું મહેનત કરવાનું, આ બધું જ સાધવીને ચાર જૂને પરિણામ આવે ત્યારે આ પૂરું થાય. પછી એના પછીનો સવાલ, જો ખરેખર સમાજમાં આ આ ચેતના આવી હોય, આ મુદ્દા ઉપર અહીં કલેજામાં ચોટ લાગી હોય, અહીં મન પર ઘા લાગ્યો હોય, તો બધું જ બાજુ પર રાખીને કમફોર્ટ મે જે થવું હોય થાય. ગુજરાત તમારા બાપનું છે, તમારા બાપનું રાખીશું. આપણે મુસ્લિમો સપોર્ટ કરે, આપણે દલિતો સપોર્ટ કરે, આપણે આની વસ્તુ થવું માન્ય આવે. વિશ્વકર્મા સમાજ કોઈ કોઈ સમાજ એવું નથી જયારે આપણે ન ગમતા હોય. આવો ભાવતો સમાજ એ ભીખ માંગે, સાહેબ ટિકિટ બચો તો સારું, સાહેબ ટિકિટ બચો તો સારું, માગી ન બેર પડે, ભીખ માગી ના પડે. જાઓ એટલે કે તમે લેવલ બદલના માણસો જે બીજેપીમાં હોય એ પણ, યા ના હોય એ પણ, એ સમજ્યા કે રાજકારણ એવું કેવું, સમાજ ના પગે રાજકારણ શું લેવું છે? જાહેર જીવનમાં છુપાવવાનું હોય, ગડબડ કરવી હોય તો ન પડાય. ચેલેન્જ થી કેવું પડે, થાય કરી લેવો, ઈડી સીડી બીડી જે કરે, પણ સમાજ ના ભોગે હું કોઈને પગે નહીં રાખું, નથી જોતું, નથી ખપતું. એટલે આ એક જાહેર જીવનના શિરસ્થામાં એને ક્યાંય કોઈ જગ્યાએ દબાવવાનું હોય તે આગેવાન ન થાય, એનું નાક દબાવવાથી મોં ખુલી જવાનું હોય, સમાજ છેતરાવાનો હોય, એનામાં નહીં પડવું જોઈએ. કોક દબાવે તમે દબાવો, આમાં ન પડે. અને એટલા માટે આ લડત જે ચાલી એમાં અનેક મિત્રોને દબાવવાની કોશિશ થઈ, અને બહેનો ઉપર રાખવા કરી દબાણ કર્યું કે બહેનો ભાષણ ન કરે, બહેનો બહાર ન નીકળે, આગેવાનો ઉપર દબાણ ના બોલાય. પણ બધા સમાજના સમાન સાથે તેમાંથી નહીં થાય, અમારે આમાં કોમ્પ્રોમાઇઝ નહીં થાય, આવી સોદાબાજી અમારાથી નહીં થાય. અમને ભાજપ નહીં જોઈએ, નહીં જોઈએ, નહીં જોઈએ, આવું રાજકારણ નથી કરવું. રાજકારણ તો લોહીમાં છે, આપણા રાજકારણ રાજકારણમાં ક્યાં તકલીફ છે? પણ એ રાજકારણ જે અત્યારે અંદર અંદર હતું, એ રાજકારણ એક કાગળે બંધાયું છે, એક દોરે બંધાયું છે. એ કાગળો મજબૂત રહે, ક્યાંય કોઈ તાર ફૂટે નહીં, છૂટે નહીં. અને બહેનો તો કઈ આટલાની જ્યાં જવું ત્યાં ઝઘડા પણ બહેનો હોય છે. એમને જે લાગ્યું છે આ ઉપાડી આપણે લીધું નહીં, આપણને એમને આપણને ઉપાડી લીધા એમપીએ ચાર, એમને આપણને ઢાંકી નથી ગયો. એટલે આ એક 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 નવી દુનિયા. અને એક વખતે તમારા હાથમાં પાવર હોય તો ઉદ્યોગો, અત્યારે પટેલ સમાજનો દાખલો ઘણા ફેંકાય આપો છો. સુધારી પહેલા આપણે ખેડૂતો કહેતા, ખેડૂત એ પટેલો સૌરાષ્ટ્રમાં કાઠી દરબારો બીજા બધા મળ્યા છે. હું મુખ્યમંત્રી હતો અને મેં પણ સીપી રીવડા ધારાસભ્ય હતા, આપો ગોંડલ મને મારે ક્ષત્રિયોનું સંમેલન કરું, ન થાય, ન કરા. સૌરાષ્ટ્રમાં બહુ મોટું સંમેલન ક્ષત્રિય સમાજ, અને એ વખતે મેં કીધું કે ક્યાંય કોઈ ગરબડ નહીં થવી જોઈએ. સમાજનો હું આભાર માનું છું, આજે આભાર માનું છું કે હું રહ્યો ત્યાં સુધી ક્યાંય કોઈ થતું કોઈ ફરિયાદ નહીં કમી ખાવાનું.
એ પટેલ સમાજ જે બધા ધોતકારમાં આપણાથી દુઃખી હશે, સુરત ગયા, સુરત જે સુરત લક્ષ્મીનું ઘર, બધા કરોડપતિઓ થયા, કરોડપતિ અને કરોડપતિ સમાજ એ આજે હમણાં સરદાર ધામ અમદાવાદમાં યુપીએસસીમાં આ છોકરાઓ આઈએએસ, આ એમના છોકરાઓ આઈએએસ, તમે સમજતા હશો યુપીએસસી આઈએએસ જીપીએસસી બધું શું હોય, એ આઈએએસ થયા જેના હાથમાં બધો કંટ્રોલ હોય કલેક્ટર, એ સમાજ બધું પડતું મૂકીને યુપીએસસી કરોડપતિઓ છે તો પણ નહીં, હવે બહુ થઈ ગયું, વહીવટમાં જવું છે. આઠ છોકરા કઈ યુપીએસસી ક્યાં કે જીપીએસસી ક્યાં કે બારમું સાયન્સ કે એન્જિનિયરિંગ કે ફાર્મસી કે એના પ્રોબ્લેમ છે, કેટલાક ટકા, 2%, 5%. એ દિશામાં સમાજે હરીફાઈ કરવાની છે તો કરવાની, નહીં પેન નહીં કોમ્પ્યુટર નહીં. અને એ હરીફાઈ શિક્ષણમાં ભગવાને ખૂબ બુદ્ધિ આપી છે, ખૂબ મહેરબાની આપણા બધી રીતે બુદ્ધિશાળી સમાજ જો સેકન્ડ સેન્ટર થઈ જાય એટલે કોઈની મહેરબાની પણ જીવતો થઈ જાય, એ સમાજ નહીં જોઈએ આપણે, એવા આગેવાનો પણ નહીં જોઈએ ચર્ચાગીરી વાત. અને એટલે 7 મે 4 જૂન લક્ષ્ય લઈને 7મી અહીં પતે તો જ્યાં સંબંધ હોય ત્યાં, દિલ્હી હોય, મધ્યપ્રદેશ, યુપી, ઉત્તરાખંડ, જ્યાં હોય, હિમાચલ પ્રદેશ વગેરે વગેરે, ત્યાં સમાચાર મોકલે. પણ આ વખતે બીજેપી નહીં, એવું એક પાકું થાય તો 7મી જૂન 4થી જૂન પછી જે પરિણામો આવે એના પછી જે પરિણામ આવ્યા, તમારું આ ટૂંકું લક્ષ્ય નથી. એકમાત્ર 4 તારીખ રિઝલ્ટ જે આવે કે 7મી મતદાન થયા જે પરિણામ આવ્યા, મહેનત પૂરી કરવાની, એવી ચોટી લગાવી તન મન ધનથી, પરિણામ જે આવે પણ ઇતિશ્રી નથી. આ તમારી મહેનતનો પ્રિલિમ પરીક્ષા છે, આ પ્રિલિમિનરી પરીક્ષા છે એન્યુઅલ 2026-27 માં. એ વાર્ષિક પરીક્ષામાં આપણા બાપની સરકાર હોય, આપણી સરકાર હોય, મારી સરકાર હોય, એમાં વળી એનો વકલ કર જાય, હવે આ તપશ્ચર્યા કરી એનું પરિણામ છે. તો એ એ એ એ એ એ લક્ષ્ય સાથે આગામી દિવસોમાં આમના ચેલેન્જમાં કોઈ દબાય નહીં, કોઈ કોઈના ભાવ આવે તો વેચાય નહીં, બહુ ખતરો છે. કોઈ આગળ માટે આજે ભાવ આવે, ભાવ આવે તો ડગી જાય મારે, આગામી દિવસો લઈને કેમ બોર્ડ મેં જે થવાનું હોય થાય, કાલ અમારી છે એ શબ્દો સાથે જય ભવાની.